શ્રી કૃષ્ણ આજતા હે ને હાંજે મોડા બહુ જ ના હતા હતા ને બધા બેઠા હતા બાપુ ને હતા એટલે એ મોડા મોડા પછી અહીંયા ગયા અને અમે મોડા મોડા હતા હતા ત્યાં જ બહુ જ મોડા ઉઠ્યા હે એ કામનું બધું મોડું થઈ ગયું હું ઉઠ્યા હતા જે હું રાડો દેતી થયું દોવા હાટો આટલું મોડું થઈ ગયું હતું આમ ટૂંકમાં 5:30-6 વાગે મોડતા ભેંગ દોય જઈને 6 વાગે સેટ ઉઠાવાનું એ રાડું દેતી હતી ત્યાંથી ઘણી કાંઈ હું મોરથી દોય અને પછી ઘરનું કામ બારલું બધું કરી લીધું પાવાનું ને વાહિંદા ને ફળિયા ચોખા ને એ બધું કામ થઈ ગયું હે હંજારી પોતા હજી બાકી પડ્યા એ હવે હંજારી પોતા હવે કરવા અને સાંજે વૈયા જવાના હતા ને માન બાપુ એટલે ઠામણા રાખી દીધા હતા ખાઈને બધા બેઠા હતા તે પછી મેન માઈ અટાણ બધા ઠામણા કર્યા અને આને હે ને દવા છાંટવાની દવા છાંટવાની હે હેઠામાં ખોળની દવા છાંટી ને અહીંયા પથાણવાનું ખળ બહુ જ ઉઠ્યું એમાંય અને ફુવારો તો કાંઈ અહીંયા અમે ચાર્જિંગમાં મૂકી પણ આજ ફુવારો દવાવાળો ભર્યો છે આખો તી ત્યાં ઘેંટી ઉપર ને નથી મૂકવો નોઝલમાંથી ટીપાન પડે રાખે ને એ અહીંયાથી જો દોરડું હલાડી અને બુસ્ટરમાં ચડાવી દીધો અહીંયા એ હવે બસ બાપુ ને આડાવના થાય માં નાવા જાય અને જો અમે હે ને અહીંયા ઠામણા કાયમ કરવાના આ ચોકડી છે ઝીણકી બાપુ એ નાની એને હાથથી બનાવી દીધી હતી કેમ કે આમાં હેઠો ગારો ને બહુ થતો એટલે કડિયા કામ નહોતું આવતું ને અહીંયા સિમેન્ટને પડ્યું હતું તે હાથથી બનાવી દીધી હતી કેલબા દૂધમાં ઉપયોગ નથી લેતા ઉપયોગ નથી આવતા હવે એટલું દૂધ છે નહીં એટલે વાડીએ પાણી ભરી જવામાં અને એવા હાટું અહીંયા બહાર પડ્યા અને બાકી જો અહીંયા અમારે ઠામણા કરવાના કયા આ ખૈરા હતા કે એટલે જઈડા અટાણમાં ઠીક હા હાલો 8:30 જેવું થાય છે અને દવા છાંટવા જાવી છે પણ મોરથી બેરાજે જવું છે થોડીક દવા લેવાની હતી એ લેતા આવી પછી તાતા કંઈક આ ઠાર બાર જેવું હોય ઉડી જાય તો પછી જાઉં દવા છાંટવા મોરથી જે દવા લેવાની છે ને લઈ આવી બેરાજેથી આવતા રહ્યા હે અને જે લેવાનું હતું એ લઈ આવ્યા હે કંઈક ખાતર અને દવા ને બધું લેવાનું હતું આપણે માંડવી નાખવાનું છે જો કંઈક ખાતર હે અને કંઈક દવા હે બધું મિક્સ કરીને માંડવીમાં નાખવાનું હે એ બધું લઈ આવ્યા આપણે બેરાજ્યથી આપણે દવા અને ખાતર એ માંડવીમાં નાખવાનું હે બધી માંડવીમાં નાખવાનું હે એ અટાણ લેવા ગયા હતા એ હવે હે ને હું નાખવાનું હે અને કઈ રીતે હે એ આપણે નાખવા જાઉં તો અહીં જોઉં બપોરા કરી લીધા હે અને હવે વાડી જવાની તૈયારી હાલે પાછી પૂણા 2 જેવું થયું હે વાડીએ જાય પછી દ્રાવણ ને બનાવી અને રેડું યાગણી એક આવ્યું હતું થોડાક છાટા ને બાકી આમ ગયું હે એમાં ધીરા થી હાલો હવે બધો હે ને હલા લેતા જાય પાલી બધું જો હે માપ કરવો જો હે ને પાલી માપ જો હે આપડે એટલો હલા થઈ જો મોટરસાયકલ માં પુગાડવાનો બે ડોલો ઉઠા બધો અમને ઓલા વજન વાળા હે નદી ઘણી ઘટી ગઈ કાલ આપણે આવ્યા તો કેટલી વૈયા દે છે પાણી એક હતું ગરેડા નું આજ એટલી ઓછી પડી ગઈ છે હાલો હવે આપણે નદી ટપી ને પછી દ્રાવણ બનાવવાની તૈયારી કરી રેતી બેતી વળી અહીંયા કઈક લેવા આવી જો છાટાય ચાલુ થઈ ગયા છાટાય આવે બેઠો તાણ તાજી તમામ જોઈ જતા હું મને જાઉં તઈ પગલા હરવાનું ધ્યાન રાખ બેઠો હેવા થા ધ્યાન રાખજે પડી તો તણાય જાય હા હેજો આપણે રેતી રેતી ભેરવીને નાખવાનું હે આ દવા
અહીં ભરવા આવી ગયો હે. હવે એકવાર ડોલું ને બધું હે ને વા મૂકી આવી, પાછી રેતી ભરવા વાળી અહીંયા અહીંયા આવું જોઈએ. વા ક્યાંય ગરેડામાં ઉમણી હોય તો અહીંયાથી ભરી લે હું. બપોર હા એ ઓછલો થઈ ગયો. આ છે દમણ ગોલ્ડ અને ભેરો સોનીનો પાવડર નાખવાનો છે. આ આ ઉમા ડોલમાં હે ઈ હું હું કરવાનું? ઈ ખાતર છે અને આ પાવડર છે. ટૂંકમાં અગાઉથી ફોંગી અમારે ટૂંકમાં આવે તો ખરી જ અમારા પડાવમાં. મને ભાદરી થોડીક વધારે આવે, ધારી આવે પણ હા ઓછી આવે, અહીંયા વધારે આવે. આ બે વસ્તુ આપણે આજ નાખવાની છે. ફોંગી અટાણે નાખી દેવા, આ હોય કે બીજો હોય એ ખબર નથી. ઘણા વર્ષ થઈ ગયા ત્યાં નાખી દીધી, એ હવે યાદ નથી કઈ નાખી દીધી. હા અટાણે ફોંગી નથી ટૂંકમાં, પણ આપણે અગાઉ બધી તૈયારી રાખવું વરસની આવી જાય એટલે હવે ટ્રાય કરવી છે આપણે. આ ખાતર નાખતું જવું, આ ફોંગીનો પાવડર, આ બેની પાલી ભરી લઈ, પછી ગઠ્ઠી રેતી ભરીએ, બધું મિક્સ કરી જોઈએ ને એવી રીતના આટલી પાલી બનાવી લે. પછી હારમાંથી રેડતું જવાનું થાય આપણે. બધું દ્રાવણ બનાવી લે એની પાલી ભર તડકો એ પણ એમ છે. હા જમ તમે કાંઠા ભરજો, ઓલી એટલી તો બારીથી ભરાઈ જતી. રેતી ભરી આવી આપણે, પછી બીજું ખાલી કરી એક એક ફેરો ભરી, હજી એક એક વાર જવું જોઈએ. નામી જો પાણી ભરાઈ ગયા માંડવી પાંદડામાં જો ગાંઠ વાર્તા જાય ને કાતા હે ખાતર એમાં ટીપું પડે એટલે પરવા ઉઘરી જાય. હા પછી પાટલામાં એક એક વાટ કોઉ છું વાથું જવા પાણી ભેગું વહી જાય. હવે છે ને આપણે આ પાવડર નાખી અને સરખું મિશ્રણ કરી લઈ, પછી આ રેડતું જવા કાઢી લીધું હોય ને રેતી વધારે સારી આવી પડે ને ઓલી છે ત્યાંની હારી લેવું. પછી બનાવી લેવું નદી કાંઠે દ્રાવણ બની ગયું અને વખેડે પાલી આવે ને એ માપે હે અને હા ઓગરે ખાતર ને હા પાણી જેમ થઈ ગયું. હા ઓગરી ગયું તું રેતી એ ભીની હતી ને ખાતરે ઓગરે બહુ. હાલો હવે વખેડે પાલી નાખવાની આવે જાય. પાંચ વાગ્યા હે અને બે ત્રણ રવિ ભાદર માં પછી કટકી બાકી છે અને
બાપુ ચાલે નહીં પણ ત્યાં એક ઉઠર રહી રહ્યા હતા હા બાપુ ચાલે પછી છડજોડિયો લીધો ને ત્યાં આખર ફાધર માં છટાઈ ગયો હવે બે ત્રણ રહ્યું છે અને એનો પોરો એને કા તો બેઠા છે બાપુ એને ખવા ના હતા પણ અમે ના કઈ બાપુ ને ધોરા લુગડા અને ધોરા લુગડા જે આવી આલા થઈ જાય પોકરે ને આ ઓલ ઓયલ હોય તો કારા લુગડા થઈ જાય પછી બાપુ ને એક તો ધોરા લુગડા હાલત કઈ થાય છે ઓયર જાણે ના હોય છે ધોરા ઉપર બધો કલર કાળો થઈ ગયો ભીનું ઓયલ બધું ચોટી જાય એટલે એમ પછી અહેલું થઈ ગયું નાખવામાં એમ થાય કે બધે માં હરખું પડતું નથી લોભ આવડે નહી નકર થોડો અને અમારે આ ચાસે બહુ જ લાંબો માણસ ફરતા બસ બધા ઈ કામ હાલે છે ખાતરું નાખવાનું હા બધી વાહું ખાત દવા ઉતર નથી હજી છટાથી પણ ખાતરું હા ફૂંગી ફૂંગી ની દવા ખાતરું પાછા ઉનિકોમ માર બાપુ બાબા દીકરા જ નહીં થાય એ કાકા જ થાય તો એને એમનું હાલે હા એને છ સાત જણા નાખે એને બધે ખોભાઈ જ દેખાય નહીં નખરા ખોભાઈ ને વાળા લોકો આમાં મામા કરતો જાય પૈસા રેડે પૈસા પૈસા ગણતો ને આમાં આમાં કરતો જાય હાલો બેઠા રે હું તો હાંજાંગડી પડી જાય કટકીમાં ગ્રાઉન્ડ બનાવવામાં બહુ વાર લાગે અને હે ને અહીંયા ગ્રાઉન્ડ બનાવતા હતા ને વચ્ચે આમાં હરફ નીકળો એ હરફ તે વાહ કલાકે ખોટી થઈ ગયા કે કીમણો જાય હેઢે ચડાવે થી કે ખાતર નાખવું પાછું ચાલુ કર્યું અને એક વાત કે આપણે અહીં ખાતર નાખવું બોલે ને મારા બાપુ એમ કોઈ બોલવા જ નથી આ એમ કે નાખી આવો જાઓ દારામાં નાખી આવો રેડવા જાય એમ કે ખાતર રેડવા જાય રેડવા જાય એમ કે કા છાટવા જાય હા છાટવા જાય અને અમારી આ ભાષા એમ કે ખાતર નાખવા જાવ હા એમ કે નાખી આવો જાવ ઉકેડે એ કે ભાષા કે ખાતર નાખવા જાવ હાલો હા તો ભાષા તો બધે ને લગ હોય ને હાલો જા હું હવે હા હાલો હાલો હાડા છવાઈ ગયા હે અને ખાતર બધું છટાઈ ગયું હોય આ છેલ્લી ઉઠાલ હતી ને જો છાંટવા ગયા હે આવે હે છેલ્લી ઉથલ એક જ ચાર વખત સારું જ હતું બે વખેણા કે હું ઉથલ વરિયા હું ત્યાં અહીં બધો ખકેલો કર ને હવે હે ને નદીમાં બધું ચોખ્ખું કરવું તી ક્યાં ઘેર જવા હે તો અઠાણે મારી નીંદી હાલત એવી છે અને બાપુને તો હે ને પડખે આવવા જ નથી દીધા તી એને તો ધોરા લુગડા ને ચોખ્ખા અહીંયા થાત અને લુગડા જોઈને તમને ખબર પડી જશે કે આ ખાતર અને પાછું આ ઘૂંચાળા જે ઘણું હોય ઓલે હેઠે અહીંયા કટકીમાં ઓલે હેઠે કૂચતા હતા અને ભાદરમાં હાવ વચો વચ હાવ પગ ગરી જ જાય પર બારો જેવો મૂકીને એવો એમાં જે ટોરલ પાટલું ના આવે ને ટ્રેક્ટર નાયલું હોય એ તો એમાં તો હાલવું એવું હલવું અને જો એ આવે એની હાલત જે જો હવે નદીમાં જાવ જો હાલત અરે ખરેખર નદી આજે ઉપયોગ આવી હાલો દવાઈ છટાઈ ગઈ ખાતર રેડાઈ ગયું અને હવે ઘેર જાય અને આજે હાથે વાગી ગયા હે ફેરાળું દે દો હે પણ હવે અધૂરું તો રખાય ને એટલે ભલે કઈ હવે દેરી નથી દેતા ભલે થોડું મોડું થાય અને નામ કામ આજનું થઈ ગયું હવે ધાજને બાકી છે હવે ફળ ના જતા ફળ કેમ કરી નાખ્યું અહીંથી એવી રીતે નદી ગયો હજી આખો ગરેડો ભરાઈ ગયો હે કે કોક રેટતા કર્યું હતું પણ આગળ હે અહીંયા ઓરું નથી એટલે અહીંયા તમારી એવી ને એવી રામાયણ હે આ ગરેડાની અહીંયા હજી ઝીણકું ટ્રેક્ટર વડા વડા પાણા આવે બાપુ આજે કેતા હતા કે એવા ભાગ ક્યાંથી કે વેદમતી માં આડા આવે કે કાયમ કે
નાતા જાવ ચૈણા મત લેતા જાવ ને હાલો વાડીએ આવે ને મેં તો નાઈ લીધું અને જો હજી બે દોવાનું હાલે એને વારો નથી આવ્યો હજી હાલો હવે માએ બનાવ્યો ચા ચા પાણી પી આપણે મારે માને ચા પીવાનો હોય માએ બનાવ્યો ચા પીએ ભાઈ કોઈ નઈ અમારે બેન પીવાનો હોય બીજા કોઈ પીએ જ નહી કોઈ આવી જાય બે રાજે થી લેવાનું હતું ને લઈ આવ્યા હું ભાઈ બે ગયા હતા મુન્ના ત્યાં આવ્યો હતો ભેગો આપડે લેવાનું હતું નઈ સવારે હાજર હતું નઈ ને આપડે જરૂરી હતી નઈ એ આપડે ધારીએ જરૂર પડી કાલ ને બપોર પછી આવવાનું હતું પછી અટાણ લેવા ગયા હતા કાલ સવારે ધારી ને મારો તમે કા હોય ભણવા જવાનું તમારે જવાનું ક્યાં આવી જાય મને એટલે ગોઠવા ચણાઈ જાય હે રવિવારે જા આશા થઈ આપણે આજનો વિડીયો પૂરો કરીએ કમેન્ટ માં કહેજો. રામ રામ.